स्टूडेंट्स इलेक्ट्रिक ट्रेक्शन एंड कंट्रोल ना आजना लेक्चर में आप बात करवानी छे रिपल्शन मोटर विषय बराबर। लास्ट लेक्चर में आप ऑलरेडी एसी सीरीज मोटर की बात करी थी, आज आप रिपल्शन मोटर की बात करशू। रिपल्शन मोटर कंस्ट्रक्शन एट्ले कि बंधारण केव बराबर, तना कैरेक्टरिस्टिक्स केवी है एट्ले कि लाक्षणिकता केवी है, पची ट्रेक्शन माटे उपयोगी है कि नहीं, अने जो नहीं अथवा तो एना कोई गुणधर्म आप बदली सकता हो तो एम शूँ शूँ मॉडिफिकेशन करवा पड़े एनी बात आप आज करवाना छे बराबर। तो पहला आप जोईए कि आपड़ी एसी रिपल्शन मोटर है यू कंस्ट्रक्शन केवु है। हमें रिपल्शन मोटर है यनी अंदर एक मेन फील्ड वाइंडिंग हो बराबर, एक मेन फील्ड वाइंडिंग और बीजी है ये ट्रांसफॉर्मर फील्ड वाइंडिंग, जो एक बीजा साथ सीरीज में श्रेणी में जोड़ेली है अने एने आपणे वी एटले के एसी सप्लाय आपीए छीए। ज्यारे एनो आर्मेचर छे ए आर्मेचर ने शू कर्युं छे, आपणे आर्मेचरना बे ब्रशने आवी रीते शॉर्ट करेला छे। हवे शू थाय तो कि मेन फील्ड वाइंडिंग जे छे ए तमारो टॉर्क प्रोड्यूस एटले के टॉर्क जनरेट करवा माटे जे फ्लक्स जोशे फील्ड जोशे ए प्रोड्यूस करशे। एटले के आनुं मेन फील्डनुं काम शू छे तो कि फील्ड उत्पन्न करवानुं एटले के फ्लक्स पैदा करवानुं बराबर, फ्लक्स उत्पन्न करवानुं छे। ज्यारे आर्मेचर छे ए शॉर्ट करेलो छे बराबर, आर्मेचर ने शू कर्युं छे शॉर्ट करेलो छे। तमने खबर हशे कि शॉर्ट सर्किट करेलू होय तो करंटनी वेल्यू केवी हशे, खूब ज वधारे। हवे खूब ज वधारे प्रवाह हशे तो टॉर्क्स आपणे टॉर्क मळशे केवू मळशे, वधारे मळशे। शू काम तो के एसी सीरीज मोटर माटे टॉर्कनो इक्वेशन शू छे तो के टॉर्क छे कोने प्रोपोर्शनल छे तो के फाइनो स्क्वेर अने साइन टू आल्फा, जे फाई छे ई शू जे चुंबकीय फ्लक्स छे अने साइन टू आल्फा जे आल्फा शू छे तो के तमारा फील्ड एटले कि आ फील्ड छे अने आर्मेचर छे ए बेनी एक्सिस वच्चेनो एंगल छे बराबर। आटलू ख्याल आवी गयो। हवे फील्ड छे आमां याद शू राखवानुं छे तो के मेन फील्ड वाइंडिंग जे छे आपणी ए शू उत्पन्न करशे, आपणे जेवू फील्डने एक्साइट करशू एटले ए शू फ्लक्स प्रोड्यूस करशे बराबर, अने जयारे आर्मेचर करंट छे ए शू करशे टॉर्क उत्पन्न करशे। ख्याल आव्यो शू कहूँ छूँ? तो के तमारी जे फील्ड वाइंडिंग छे ए शू उत्पन्न करशे तो के फ्लक्स, अने जे आर्मेचर छे ए शू उत्पन्न करशे तो के टॉर्क बराबर। आ याद राखवानुं छे। हवे शू थाय छे तो के टॉर्कनुं आपणे फॉर्म्युला तो जोई के टॉर्कनी फॉर्म्युला शू हती तो के टॉर्क इज प्रपोर्शनल टू फाइ स्क्वेर इंटू साइन आल्फा। हवे टॉर्क मेक्सिमम क्यारे थाय अने मिनिमम क्यारे थाय तो के ज्यारे आल्फा इज इक्वल टू 45 हशे बराबर, तो आपणने जे टॉर्क मळे छे केवू हशे मेक्सिमम मळे छे। ज्यारे आल्फानी वेल्यू 0 अथवा तो 90 होय बराबर, तो ए केसनी अंदर तमने टॉर्क इज इक्वल टू शू मळशे 0 बराबर छे। तो आ रीते बे कंडीशन जोवानी छे, एक तो आल्फा इज इक्वल टू 45 होय त्यारे मेक्सिमम अने आल्फा 0 अथवा तो 90 होय त्यारे मिनिमम छे बराबर छे। हवे आनो आपणो फायदो शू छे तो के आपणे आनी अंदर जे ब्रश यूज करेलू छे ए ब्रशनी आपणे जगह बदलीए तो आपणे मोटरनी स्पीडने कंट्रोल करी शकीए छीए बराबर। ख्याल आव्यो? ब्रशनी पोजिशन एटले कि आर्मेचर साथे जे ब्रश लागेला छे एनी पोजिशन जो आपणे चेन्ज करीए तो आपणे स्पीड कंट्रोल करी शकीए छीए, अने जो आ ब्रशने जे डायरेक्शनमां रोटेशन થતું હોય એની વિરુદ્ધ દિશામાં આપણે ફેરવીએ તો ઇલેક્ટ્રિક બ્રેકિંગ પણ મળી શકે છે બરાબર છે। અને આ મોટરની કેરેક્ટરિસ્ટિક્સ લગભગ એસી સિરીઝ મોટરને મળતી આવે છે। અને બીજો આનો ગેરફાયદોમાં ફાયદો શું છે તો કે ડીસી મોટર છે એની અંદર સ્પીડ કંટ્રોલ અને મોટરને સ્ટાર્ટ અને સ્ટોપ કરતી વખતે જે હાઈ રેઝિસ્ટન્સની જરૂર પડે છે એની આમાં જરૂર પડતી નથી બરાબર। તો આ રીતે આપણે રિપલ્શન મોટરની વાત કરી। હવે રિપલ્શન મોટર છે એના ફાયદા શું છે એ આપણે જોવાના છે। તો કે રિપલ્શન મોટરની અંદર બ્રશની જગ્યા બદલવાથી સરળતાથી ગતિ એટલે કે સ્પીડ કંટ્રોલ કરવું હોય તો તમારે ખાલીને ખાલી શું કરવાનું છે, બ્રશની પોઝિશન બદલવાની છે બરાબર। શું કરવાનું છે? ખાલી બ્રશની પોઝિશન બદલવાની છે। હવે જે દિશામાં ધારો કે રોટેશન આ સાઈડ થાય છે તો તમે આ ડાયરેક્શનમાં જો બ્રશને પોઝિશન ચેન્જ કરો તો શું થશે તો કે ઓટોમેટિક ઇલેક્ટ્રિક બ્રેકિંગ તમને મળે છે, કંઈ નવી જરૂરિયાત કે નવું મોડિફિકેશન કરવાની જરૂર નથી। પછી સ્પીડ કંટ્રોલ માટે કંઈ વિશિષ્ટ એટલે કે અલગ ઇક્વિપમેન્ટની જરૂર પડતી નથી, ખાલી બસ બ્રશની પોઝિશન બદલવાની છે। પછી સ્ટાર્ટિંગ કે બ્રેકિંગ વખતે રેઝિસ્ટન્સની જરૂર પડતી નથી, આગળ આપણે જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે। પછી મોટરનું વજન છે એ કેવું છે, ઓછું છે તો ઓટોમેટિકલી લોકોમોટિવનું વજન પણ કેવું થઈ જશે, ઘટી જશે। પછી સ્પર્શાકર્ષણનો અચળાંક એટલે કે મ્યુ કોઇફિશિયન્ટ ઓફ એડેશન સારો છે ને વધારે છે
પછી આરંભનો ટોર્ક ખૂબ જ વધુ મેળવી શકાય છે, એટલે કે આપણી એક રિક્વાયરમેન્ટ શું હતી, ટ્રેક્શનની સ્ટાર્ટિંગ ટોર્ક વધારે હોવો જોઈએ, એ પણ આપણને મળે છે. અને ઉચ્ચ વીજ દબાણમાં સપ્લાય પર વાપરી શકાય છે, એટલે કે હાઈ વોલ્ટેજ ઉપર યુઝ કરી શકો છો. હવે એનો ગેરફાયદો શું છે, તો કે આની અંદર તમે જુઓ તો શું થશે, તો કે ફિલ્ડ અને આર્મેચર વચ્ચે કોઈ પણ જાતનું મેગ્નેટિક કપલિંગ છે નહીં. તમારી મેઇન ફિલ્ડ વાઇન્ડિંગ જે છે એ એકદમ ઇન્ડક્ટિવ હશે, ચોક તરીકે જ વર્ક કરશે. અને તમને ખ્યાલ હશે કે જેવો આપણે ઇન્ડક્ટરવાળી સર્કિટ વાપરીએ તો આપણો પાવર ફેક્ટર છે એ કેવો થઈ જાય, શક્તિ ગુણાંક એટલે કાંઈ નહીં પાવર ફેક્ટર, બરાબર. પાવર ફેક્ટર કેવો થઈ જાય, પુઅર થઈ જાય, લેગિંગ પણ હાલ્યો જાય, બરાબર. એટલે કે કરંટ આપણો કેવો છે, પાછળ હાલે છે વોલ્ટેજ કરતાં, બરાબર. તો આ એક રીઝન છે કે જે માટે, એટલે આ એક ગેરફાયદો છે. હવે એ ગેરફાયદાને દૂર કરવાનો છે આપણને, બરાબર. કેમ કે ઓછા પાવર ફેક્ટર ઉપર આપણે આપણી ટ્રેનને બહુ ટાઈમ સુધી વર્ક કરાવી શકીએ નહીં, તો આપણને આ દૂર કરવો છે. તો એના માટે કાંઈ નહીં, થોડુંક મોડિફિકેશન કરવાનું છે. હવે અહીંયા ધ્યાનથી જોવાનું છે કે એલો હવે જે મોડિફિકેશન કરે છે એને શું કહે છે, કમ્પેન્સેટેડ રિપલ્શન મોટર, બરાબર. કમ્પેન્સેટેડ રિપલ્શન મોટર, આની અંદર કાંઈ નથી. આર્મેચર ઉપર શું કરે છે, તો કે આર્મેચર ઉપર ચાર બ્રશ લગાવેલા છે. તમે જુઓ એ એ ડેશ બી અને બી ડેશ, બરાબર. આમ ચાર બ્રશ લાગેલા છે અને આની અંદર તમને મેઇન ફિલ્ડ ક્યાંય દેખાશે નહીં. એટલે એનો મતલબ શું થયો, ટ્રાન્સફોર્મર ફિલ્ડ તો છે જ, તો હવે જે ફ્લક્સ ઉત્પન્ન કરવાનું કામ હતું એ કોણ કરશે, હવે ટ્રાન્સફોર્મર ફિલ્ડ. આના માટે એટલે કે ફ્લક્સ ઉત્પન્ન કરવા માટે હવે મેઇન ફિલ્ડ આપણે વાપરી નથી. અને બીજું શું થશે, તો કે આપણા જે આર્મેચર હતો એને શોર્ટ કરવાનો હતો એ તો આપણે કરી જ દીધો, બરાબર. એટલે કે અહીંયાથી તમારો કરંટ ફ્લો થશે, બરાબર. અને આની એક્સિસ છે એ એકબીજાને 90 ડિગ્રી હશે, બરાબર છે. તો આ રીતે આનું આપણે મોડિફિકેશન કર્યું છે. હવે જોઈ લો તો કે શોર્ટ કરેલા જે બ્રશ છે એ એ ડેશ, બરાબર. એટલે મતલબ શું થયો કે આપણી આ એ એ ડેશ છે એની વચ્ચે શું ઉત્પન્ન થશે, ફ્લક્સ ઉત્પન્ન થશે, બરાબર છે. અને મેઇન ફિલ્ડ તરીકે કાર્ય કરશે, એટલે કે મેં કીધું એ પ્રમાણે કે ટ્રાન્સફોર્મર ફિલ્ડ જે ફ્લક્સ પ્રોડ્યુસ કરશે એ તમારો મેઇન ફિલ્ડ હશે, બરાબર. હવે અને આર્મેચર કરંટ પસાર કરનાર બ્રશ બી બી ડેશને લંબ હોય છે, બરાબર છે. તો આ રીતે આપણી ટ્રેક્શન રિપલ્ઝન મોટર આપણે જોઈ. અને આ મોટરના ઘણા બધા ફાયદા છે અને જેથી કરીને આપણે આને ટ્રેક્શનમાં યુઝ કરી શકીએ છીએ. આ રિપલ્ઝન મોટરમાં બસ આટલું જ હતું.